કેમ છે હવે તમને? અત્યારે તો શરીરના એમ લાગે બધા સ્પાર્ટમાં થોડા થોડા ઓઇલિંગ કર્યું ને આમ દુખાવો રિલેક્સ છે. રિલેક્સ છે. ખુલ્લો શ્વાસ લો, છોડો. લૂઝ હો, લૂઝ. કરો, બંધ કરો, બંધ કરો. લૂઝ, લૂઝ, લૂઝ. કરો, હા રાખો. ખુલ્લો શ્વાસ લો માં, છોડો. શરીર લૂઝ રાખજો. ઊંડો શ્વાસ લો, છોડો. લો ઊંડો શ્વાસ, છોડો. રિલેક્સ. હાઇલાઇટ ને અસર છે ને કલાકમાં દેખાડવા જ મળે. આ બધા જોઈ કેમ લાગ્યું માં? નહીં સરસ. એક આવું તો મેં ફર્સ્ટ વાર જોયું છે બધી જગ્યાએ ના એક આરે. નહીં સરસ. આશા માતાજી, આપને શું તકલીફ હતી? મને અહીંયા જોઈન્ટ જે એ અને ઘૂંટણ, કમર બધું હાલતો ફરતો દુખાવો. હા, બધી જગ્યાએ. કેટલા સમય થયો તો? 3 વર્ષ સલંગ. એમ કેમ છે હવે તમને? અત્યારે તો શરીરના એમ લાગે બધા સ્પાર્ટમાં થોડા થોડા ઓઇલિંગ કર્યું ને આમ દુખાવો રિલેક્સ છે. રિલેક્સ છે. સરસ. તો આમ સારું લાગે છે? અત્યારે તો એવું બધી જગ્યાએથી ટચાક્યા ફૂટી ગયા છે. ઘણી જગ્યાએ ગયા હતા. તમે ક્યાંથી આવો છો? સુરત થી આવીએ. સુરત થી આવો છો. અને કેવી તકલીફ હતી માતાજીને? તકલીફ બહુ હતી એટલે જ ને ઓપરેશન કરવાનું કીધું તો એટલે જ મેં કીધું હાલ જાતા જઈએ. ના ના બરોબર છે ને, નું બતાવ્યું છે. સરસ. આ વિડીયો YouTube માં મૂકી શકીએ? તમે શું કહેવા માંગશો? તમે સુરત થી આવ્યા છો તો અત્યારે તો બધા મને જોઈન્ટમાં જેટલું ખેંચાણ થઈ ગયું એ પ્રમાણે મને લાગે સારું થઈ જ જશે 110%. અત્યારે દુખાવો થાય છે? નહીં, અત્યારે નથી થતો. એક બી જગ્યાએ જે આ મેન દુખાવો અને આપણે બહુ વધારે જયારે કામ કરીએ ને એવું બધું થાય ને ત્યારે કમરથી અને બસ આ એક ઘૂંટણનો. તો હવે તો રેડી છે ને? હા, સરસ. થેન્ક યુ. ઓકે, ચલો, થેન્ક યુ.